રૂ જેવા પોચા અને રૂમાલ જેવા સોફ્ટ ઉનાળામાં સ્વાદ સાથે ઠંડક આપનારા દૂધીના થેપલા વસ્તુના પરફેક્ટ માપ સાથે વળી પાણીના ઉપયોગ વગર આ રીતે બનાવીએ ને તો ઘરમાં સાંજે જમવામાં કે સવારના નાસ્તામાં કે પછી અત્યારે ફરવાની સિઝનમાં મુસાફરીમાં પણ સાથે લઈ જઈએ ને તો 3 થી 4 દિવસ એ સ્વાદના અને સારા રહે છે. અને દૂધી ખાવાની ના પાડતા લોકો પણ આવી રીતે બનેલા દૂધીના સ્વાદિષ્ટ થેપલા હોશે હોશે ખાશે. વળી મોટી ઉંમરના વડીલોને પણ આ થેપલા સડસડાટ ગળાની નીચે ઉતરી જશે તેવા સોફ્ટ બને છે. લાંબો સમય સાચવી શકાય ને તેવા બધાના મનપસંદ દૂધીના થેપલા બનાવવા માટે આજે આપણે બધી વસ્તુનું પરફેક્ટ માપ લઈશું અને આ માપ પ્રમાણે 15 નંગ થેપલા બનશે. અહીં થેપલા બનાવવા માટે એક દૂધી લીધી છે જે વજનમાં 250 ગ્રામ છે. થેપલા બનાવવા માટે દૂધી જુઓ આવી રીતે નખ ભરાવાથી છાલ ઉતરી જાય ને તેવી કૂણી લેવાની જેથી તેમાં પાણીનું પ્રમાણ છે ને તે વધારે હોય. દૂધીની બંને સાઈડ આ રીતે કાઢી હવે તેની છાલ ઉખાડી લેવાની છે. ધીમે ધીમે કરી બધી છાલ ઉખડી ગયા પછી હવે જુઓ અહીં દૂધીની છાલ ઉખડી ગઈ છે. અહીં જે વાસણમાં લોટ બાંધવો હોય ને તે વાસણ લઈએ. સાથે મીડિયમ ખમણની ખમણી લઈ તેમાં છાલ ઉખાડેલી દૂધીનું આ રીતે ખમણ કરવાનું છે. મોટી ઉંમરના વડીલોને પણ સડસડાટ ગળા નીચે ઉતરી જાય ને તેવા પોચા દૂધીના થેપલા બનાવવા માટે આવું મીડિયમથી ઝીણી ખમણી વડે ખમણ કરવાનું જેથી દૂધીનું ખમણ છે ને તે ગળામાં ક્યારેય અટકાશે નહીં. દૂધીનું ખમણ હવે થઈ ગયું છે તો હવે આ સમયે ખમણને હાથમાં લઈ પ્રેસ કરતા દૂધીનું પાણી પણ અલગ થઈ જાય છે. જુઓ કેટલી બધી પાણીવાળી આ દૂધી છે પરંતુ અહીં આપણે આ દૂધીનું પાણી અલગ નથી કરવાનું. હવે જરા પણ સમય બગાડ્યા વગર દૂધીનું ખમણ છે ને તે કાળું પડે ને એ પહેલા 250 ગ્રામ દૂધીના ખમણમાં પરફેક્ટ માપ સાથે 1 કપ ઘઉંનો લોટ ઉમેરશું. તેની સાથે 1/4 કપ બાજરીનો લોટ અને 1/8 કપ ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરવાથી આ થેપલા છે ને તે વધુ સ્વાદિષ્ટ અને કલરમાં ઉજળા બને છે. તેની સાથે જ હવે મસાલામાં 2 ટેબલસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. જો લસણ ના ખાતા હોય ને તો ફક્ત આદુ મરચાં જ ઉમેરવાના. તેની સાથે હવે સમારેલી કોથમીર પણ ઉમેરશું અને સાથે 1 ટીસ્પૂન સફેદ તલ અને અડધી ટીસ્પૂન આખું જીરું ઉમેરવાનું છે. દૂધીના આ થેપલામાં થોડું એવું જીરું ઉમેરવાથી થેપલા છે ને તે વધારે સ્વાદિષ્ટ બને છે. મસાલામાં હવે 3/4 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. તેની સાથે જ અહીં મેં 1 ટીસ્પૂન ખાંડ લીધી છે જે ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે. થેપલામાં ગળપણ ભાવતું હોય ને તો ઉમેરવાનું, નહીં તો ખાંડ નહીં ઉમેરવાની. સાથે 1 ટેબલસ્પૂન તેલ પણ ઉમેરશું. હવે હાથ વડે જ બધા મસાલા અને લોટ છે ને તે ખમણેલી દૂધીમાં મિક્સ કરવાના છે જેથી દૂધીમાં આગળ તમે જોયું ને કે કેટલું બધું પાણીનું પ્રમાણ હોય છે એટલે બધું મિક્સ કરતા જવાનું. અહીં જુઓ બધું મિક્સ થઈ અને મુઠ્ઠી વડે ને તેવો લોટ તો બંધાઈ જ ગયો છે અને તે પણ પાણીના ઉપયોગ વગર. અને જો લોટ આપણે ઓછો ઉમેરીએ ને તો દૂધીમાંથી નીકળતા પાણીમાંથી જ ક્યારેક તો બધો લોટ બંધાઈ જાય છે. પણ અહીં તો આપણે દૂધીના આ થેપલા લાંબો સમય સાચવવા માટે લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ જરાય નહીં કરીએ. તેના બદલે અહીં મેં અડધો કપ ક્રીમી દહીં લીધું છે. હવે આ દહીં એકસાથે ના ઉમેરતા જઈ જોઈએ ને એ પ્રમાણે ઉમેરતું જવાનું. માટે ચમચી પ્રમાણે પહેલા 3 ટીસ્પૂન જેટલું દહીં આ લોટમાં ઉમેરવાનું છે અને દહીં લોટમાં મિક્સ કરતા જઈ અને લોટ બાંધવાનો. દૂધીના કારણે સોફ્ટ તો આ થેપલા થવાના જ છે પણ દહીંથી લોટ બાંધવાથી તેમાંથી બનતા થેપલા છે ને તે પોચાની સાથે સાથે દહીંની ક્રીમીનેસથી એકદમ ફરસા બને છે અને વધુ સ્વાદિષ્ટ પણ થાય છે. હજી વધારે 3 ટીસ્પૂન જેટલું દહીં ઉમેરશું. અહીં લોટ આ રીતે બાંધી લેવાનો છે. દૂધીના કારણે થેપલાનો લોટ છે ને તે આવો સોફ્ટ જ બંધાશે અને આટલો લોટ બાંધતા મારે અડધા કપથી થોડું એવું ઓછું એટલે કે ટોટલ 6 ટીસ્પૂન જેટલું દહીં વાપર્યું છે. હવે બંધાયેલા લોટ પર સહેજ એવું તેલ ઉમેરી દેવાનું અને લોટને થોડો એવો મસળી લેવાનો છે. દૂધીના કારણે આ લોટ એકદમ સોફ્ટ જ બંધાય છે જેથી વધારે મસળવાની જરૂર પણ નહીં પડે અને કુણવવા રાખવાની પણ જરૂર નહીં પડે. માટે બંધાયેલા આ લોટમાંથી આપણે ડાયરેક્ટ મીડિયમ સાઇઝના લુવા જ બનાવી લેવાના. લોટના લુવા બનાવ્યા પછી એક લુવાને ગોળ વાળી લેવાનો અને આ રીતે કોરા લોટમાં બોળતા જઈ અને કિનારી વાળતા જવાની છે અને ત્યાર પછી થેપલું વણી લેવાનું છે. સાદા થેપલા કરતાં આ થેપલાનો લોટ દૂધીના કારણે વધારે સોફ્ટ હોય છે જેથી થોડા એવા થીક જ આ થેપલા વણાશે. જુઓ મીડિયમ થિકનેસનું થેપલું વણાય અને તૈયાર થઈ ગયું છે એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવા પર થેપલું શેકવા માટે ઉમેરી દેવાનું. બસ એક બાજુ થોડું એવું થેપલું શેકાઈ ગયા પછી હવે સાઈડ ચેન્જ કરી લઈએ અને હવે જોઈએ ને એ પ્રમાણે થેપલાની બધી સાઈડ તેલ ઉમેરી દેવાનું
અને તેલને થેપલા પર ફેલાવી ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતા જઈ અને તવેથા વડે પ્રેસ કરતા જઈ અને દૂધીનું થેપલું શેકી લેવાનું છે, જેથી ઉપરથી ગોલ્ડન બ્રાઉન ફરસા પડ સાથે દૂધીનું થેપલું અંદર સુધી ચડી અને એકદમ શેકાઈ પણ જાય અને સોફ્ટ પણ બને. જુઓ, એકદમ ફરસું ગોલ્ડન બ્રાઉન દૂધીનું થેપલું બની અને તૈયાર થઈ ગયું છે. તો તેને હવે ડીશમાં કાઢી પણ લઈએ. પરફેક્ટ માપ સાથે લીધેલી સામગ્રીથી વળી પાણીના ઉપયોગ વગર બનેલા આ થેપલા ઉનાળાની સાંજે દહીં, રાયતા, મરચાં અને કેરીના તાજા અથાણા સાથે પીરસો ને તો બધાને ભાવશે, પેટ પણ ભરાશે. અને ઠંડા થયેલા દૂધીના આ થેપલા સવારે નાસ્તામાં ચા સાથે પણ એટલા જ ભાવે છે. વળી મુસાફરીમાં સાથે લઈ જશો ને તો જુઓ, આખા ફોલ્ડ થઈ જાય ને તેવા રૂમાલ જેવા સોફ્ટ દૂધીના આ થેપલા લાંબો સમય સુધી સારા અને એ સ્વાદના રહે છે, જરા પણ બગડતા નથી. તો પરફેક્ટ માપ સાથે દૂધીના થેપલા બનાવવાની આ રીત તમને કેવી લાગી? જરૂરથી બનાવજો અને પછી કહેજો. ઉનાળાની આ ગરમીમાં તાસીરમાં ઠંડી દૂધીનો ઉપયોગ કરી આ રીતે થેપલા બનાવશો ને તો ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ. અને આ રેસીપી તમને ઉપયોગી લાગી હોય ને તો પછી લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.